પ્રેઝન્ટિંગ યુથ એજ્યુકેશન એપ્લિકેશન. અહીં તમને ધોરણ 1 થી 12 ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની PDF ફાઇલ તથા વિડિયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુપ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરીયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, યુથ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્રમાં આપણે ચેપ્ટર નંબર 4 પ્રસારમાન ભણી રહ્યા હતા અને પ્રસારમાનમાં આપણે પ્રમાણિત વિચલન એટલે સ્વાધ્યાય 4.4 ના કેટલા દાખલા સુધી જોયું હતું? તો કે 4 દાખલાઓ સુધી જોયું હતું. હવે આજે આપણે 5મા દાખલામાં ધ્યાન આપો તો દાખલા નંબર 5, પેજ નંબર 149. શું આપેલું છે એમાં વાત કરીએ તો આપણને આપેલું છે વ્યક્તિઓની ઉંમર અને વ્યક્તિઓની સંખ્યા આપેલી છે કે વ્યક્તિઓની ઉંમર કેટલી છે અને વ્યક્તિઓની સંખ્યા કઈ રીતની છે એ આપણને અંદર આપેલું છે અને એના આધારે આપણે પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનાંક મેળવવાનો છે. વ્યક્તિઓની ઉંમર અને વ્યક્તિઓની સંખ્યાને આધારે આપણે શું મેળવવાનો છે? પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનાંક. તો વ્યક્તિઓની ઉંમર લખીએ અને વ્યક્તિની સંખ્યા, વ્યક્તિની ઉંમર અને વ્યક્તિની સંખ્યા. જો બેયની વાત કરીએ તો આપણને શું આપેલું છે? તો કે ઉંમર 0 થી 10, 10 થી 20 એવી રીતે આપણને શું આપેલી છે? ઉંમર આપેલી છે 0 થી 10 અને એવી રીતે આપણને ઉંમર આપેલી છે. તો ઉંમરની આપણે વાત કરીએ તો શું આપેલું થશે? તો કે જોઈએ તો આપણને શું આપેલું છે? તો કે વ્યક્તિઓની સંખ્યા 0 થી 10, વ્યક્તિઓની ઉંમર 0 થી 10 થી 70 થી 80 સુધી આપેલી છે. તો 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70 અને 70 થી 80. આ શું આપેલી છે? આપણને વ્યક્તિઓની ઉંમર આપેલી છે. હવે આપણને શું આપેલું છે? તો કે વ્યક્તિઓની સંખ્યા આપેલી છે. તો કે 15, 23. ત્યારબાદ શું આપેલું છે? 22, 25, 10, 5, 10. 22, 25, 10, 5, 10. હવે આપણે શું મેળવવાનું છે? તો કે આપણને કહ્યું છે પ્રમાણિત વિચલન મેળવો અને પ્રમાણિત વિચલનાંક મેળવો. તો પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચલનાંક મેળવવા માટે પહેલા તો x લઈશું એટલે 5, 15, 25, 35, 45, 55, ત્યારબાદ 65 અને 75. હવે આ સંખ્યા ટોટલ આપણને મળેલી છે 125. ટોટલ આપણને સંખ્યા કેટલી મળેલી છે? 125. હવે જો આગળ આપણે વાત કરીએ તો પહેલા તો સૌપ્રથમ શું લેવું પડશે? તો કે આપણે fx કરવો પડશે, પણ એના માટે આપણે d લઈ લઈએ તો કે x - a ના છેદમાં c, જ્યાં a બરાબર કોઈ પણ એક સંખ્યા. દાખલા તરીકે આપણે કેટલા ધાર્યા છે? 35 ધારી લીધા છે. x બરાબર આપણે કેટલા ધારી લીધા છે? 35 ધારી લીધા છે. અને આ 35 અને c બરાબર કેટલા લઈ લીધા છે? તો કે c બરાબર આપણે 10 લઈ લીધા છે. તો અહીંયા આપણે કેટલા આવશે? તો કે -3, -2, -1, 0, 1, 2, 3, 4. હવે આપણે શું જોવાનું છે? તો હવે આપણને જોવાનું કહ્યું છે કે fd પહેલા તો મેળવવું પડશે. તો fd લઈએ તો fd માટે 3 ગુણ્યા 5 એટલે -30, ત્યારબાદ 23 ગુણ્યા 1 એટલે -23, 0, 25, 20, 15 અને 40. હવે જો પ્લસ નું ટોટલ કરીએ અને માઇનસ નું ટોટલ કરીએ તો પ્લસ નું ટોટલ અને માઇનસ નું ટોટલ કરતા આપણને કિંમત મળશે 2 અને આ 2 મળે છે, જેના માટે આપણે શું લેવાનું છે? x બાર. તો x બાર બરાબર a વત્તા સિગ્મા fd ના છેદમાં n ગુણ્યા c, જ્યાં a બરાબર કેટલા આવ્યા? 35, સિગ્મા fd કેટલા આવ્યા? 2 છેદમાં 125 ગુણ્યા 10. તો 2 ગુણ્યા 10 એટલે કેટલા આવશે? 20. 20 ના છેદમાં 125, 20 ના છેદમાં 125 કરો એટલે આપણને કિંમત મળવા પાત્ર કેટલી રહેશે? તો કે 20 ના છેદમાં 125 એટલે આપણને કિંમત છે પ્રમાણિત વિચલનની 0.16
ગુણાકાર ભાગાકારની 0.16 અને 0.16 આપણે પ્લસ કરીએ તો 35.16 શું આવશે? વર્ષ. કારણ કે ઉંમર શેમાં આપી છે? તો કે વર્ષમાં આપેલી છે. આપણે પ્રમાણિત વિચલન પણ મેળવવાનું છે અને પ્રમાણિત વિચલનાંક પણ મેળવવાનો છે. પણ એ માટે પહેલા તો આપણે શું મેળવવું પડશે? તો કે FD નો સ્ક્વેર કરવો પડશે. અને FD નો સ્ક્વેર એ શું થશે? તો કે FD ગુણ્યા D એટલે -45 ગુણ્યા 3 એટલે 135, 30 ગુણ્યા 2 60, 23 ગુણ્યા 1 23, 0, 25, 40, 45, 160. તો જો આપણે ટોટલ કરીએ તો આપણું ટોટલ કેટલું થવા પાત્ર રહેશે? તો ટોટલ આપણે મેળવીએ તો 488. આપણું ટોટલ કેટલું થવા પાત્ર રહેશે? 488. તો અહીંયા ધ્યાન આપો તો 488. હવે આપણે શું જોવાનું છે? તો કે હવે આપણે જોવાનું છે S. તો S એટલે વર્ગમૂળમાં સિગ્મા FD નો સ્ક્વેર છેદમાં n માઇનસ સિગ્મા FD ના છેદમાં n આખાનો સ્ક્વેર ગુણ્યા શું કરશું? C. કારણ કે આપણે અહીંયા C લીધેલો છે, વર્ગમૂળ લીધેલું છે, એટલા માટે ગુણ્યા આપણે શું કરશું? C. તો જો હવે ધ્યાન આપો તો વર્ગમૂળમાં 488 ભાગ્યા 125 માઇનસ 2 ભાગ્યા 125 આખાનો સ્ક્વેર ગુણ્યા C કેટલા આવશે? તો કે 10. તો જો આપણે લઈએ તો 488 ભાગ્યા 125 કરો તો 488 ભાગ્યા 125 કેટલા થશે? તો કે 3.90 3.904 માઇનસ 2/125 નો સ્ક્વેર એટલે 2/125 નો સ્ક્વેર એટલે 0.016 નો સ્ક્વેર અને એને ગુણ્યા કેટલા કરવાના છે? 10. એને ગુણ્યા કેટલા કરવાના છે? 10 કરવાના છે. હવે આગળ આપણે વાત કરીએ તો બાદબાકી કરતા આપણને કિંમત કઈ મળશે? તો કે વર્ગમૂળમાં શું કિંમત મળવા પાત્ર રહેશે? તો કે 3.90334 આવી કોઈ કિંમત આપણને મળવા પાત્ર રહેશે. 90, 37, 44 આવી કોઈ કિંમત મળવા પાત્ર રહેશે. અને એનું જો વર્ગમૂળ આપણે કરી નાખીએ તો એનું વર્ગમૂળ આપણને મળવા પાત્ર રહેશે 1.9757 ગુણ્યા 10 બરાબર આપણને કેટલા મળવા પાત્ર રહેશે? તો કે 19.76 જેવી કિંમત આપણને શું રહેશે? મળવા પાત્ર રહેશે. આ કોની કિંમત મળી? આપણને S ની. કોની કિંમત મળી? S ની. હવે આપણે કોની કિંમત મેળવવાની છે? પ્રમાણિત વિચલન. S આપણને શેમાં મળે છે? તો કે વર્ષમાં મળે છે. S આપણને શેમાં મળશે? વર્ષમાં. હવે આપણે પ્રમાણિત વિચલનાંક મેળવવાનો છે. તો કે પ્રમાણિત વિચલનાંક જો અહીંયા આપણે લખીએ સાઈડમાં તો પ્રમાણિત વિચલનાંક બરાબર શું આવશે? તો કે S ના છેદમાં x બાર અને S ના છેદમાં x બાર એટલે 19.76 ના છેદમાં 35.16 19.76 ના છેદમાં 35.16. તો વિદ્યાર્થી મિત્રો જો આપણે ધ્યાન આપો તો કઈ રીતે લેવાનું થશે? તો 19.76 ભાગ્યા 35.16 બરાબર 0.56. તો પ્રમાણિત વિચલનાંક બરાબર 0.56 બરાબર શું આવશે? તો કે આ આપણો શું આવ્યો? પ્રમાણિત વિચલનાંક. તો વિદ્યાર્થી મિત્રો એક સૌથી અગત્યની બાબતનું અહીંયા ધ્યાન આપીએ તો આને આપણે fx ની રીતે પણ આપણે આ દાખલો ગણી શકીએ છીએ. તો એ રીતે આપણે દાખલો ગણીએ તો પણ આપણને જવાબ આ જ મળવા પાત્ર રહેશે. તો વિદ્યાર્થી મિત્રો આને આપણે x - x બાર ની રીતે ગણશું તો વધારે થોડોક અઘરો દાખલો બનશે. કારણ કે દાખલો કેવો આવશે? તો કે પોઈન્ટમાં જવાબ છે એટલા માટે. તો આપણે આને FD અથવા fx ની રીતે ગણશું. બીજું ખાસ કે વિદ્યાર્થી મિત્રો ભૂલાય એ પણ નહીં કે દાખલો જ્યારે ગણવાનો હોય ત્યારે જ્યારે x બાર અથવા s લખીએ તો એમાં શું લખવાનું થશે? તો કે એમાં એકમો લખવા જરૂરી છે. થેન્ક યુ. અમારી